राधे गोविंद भजो राधे गोविंदा राधे गोविंद भजो राधे गोविंदा द्वारिका नाथ भजो राधे गोविंदा गंगा जी ना तट पर सुखदेव जी महाराज राजा परीक्षित ने श्रीमद भागवत की कथा नु श्रवण करावे। कथा प्रवाह समझाओ था मैत्र अने विदुर जी नो संवाद एमनु वर्णन करता करता कहवा लाग्या। हे राजा, आ मैत्र ऋषि हवे विदुर जी ने कपिल भगवान प्रागट्य नी कथा नु श्रवण करावे। एक वक्त ब्रह्मा जी ए कदर्म ऋषि ने सृष्टि नो विस्तार करवा माटे नी आज्ञा करी अने त्यारे आ कदर्म ऋषिए 1000 वर्ष सुधी तप कर्यु छे अने त्यारे भगवान एमनी उपर प्रसन्न थया। कदर्म ऋषिना तपना कारणे एमनु आ शरीर एकदम दुबड़ू पड़ी गयु અને આટલું મોટું તપ જોઈ ભગવાનની આંખમાં પણ આંસુ આવ્યા અને એ ભગવાનના આંસુમાંથી જે જળ પડ્યું જે બિંદુ પડ્યા એ બિંદુ સરોવર બન્યું છે। મૈત્ર ઋષિ કહે કે હે વિદુર, परमात्मा ये प्रसन्न थई आ कदर्म नो संकल्प जानी कहियूं के हे ऋषि, आ सृष्टि सर्जन नो तमारो जे संकल्प छे एने तमे पूरो करो। टूंक समय मां मनु अने शत्रु पावशे
અને એમની એક પુત્રી છે દેવહૂતિ। આ દેવહૂતિના વિવાહ તમારી સાથે થશે। અને પછી સમય જતા મનુ અને સતરૂપા કદંબ ઋષિને ત્યાં પધાર્યા। વાત કરી કે હે ઋષિ, તમે આ મારી પુત્રી દેવહૂતિ સાથે વિવાહ કરો। કદર્મ કેવા લાગ્યા, તમારી દીકરી સાથે હું લગ્ન કરું, પણ આમાં મારી એક શરત છે। આની સાથે હું સંસાર માંડું, પણ એના દ્વારા હું કોઈ સંતાન ઉત્પન્ન નહીં કરું। ઋષિ પાસે આવી શરત રજૂ કરી અને કદાચ જો એના દ્વારા સંતાન થશે તો પછી હું મારા આ સાંસારિક જીવનનો ત્યાગ કરી અને સંન્યાસ ધારણ કરી આવી શરતથી દેવહૂતિ સાથે આ ઋષિએ લગ્ન કર્યા। અને પછી તો દેવહૂતિ પોતાના પતિની ખૂબ સેવા કરવા લાગી। સેવા કરતા કરતા શરીર વૃદ્ધ બન્યા છે। અતિશય પતિની સેવા કરી અને ઋષિ એની ઉપર પ્રસન્ન થયા। કેવા લાગ્યા, હે દેવી, હું તમારી સેવાથી બહુ પ્રસન્ન છું, માગો તમારે જે જોઈએ હું આજ આપવા તૈયાર છું। અને ત્યારે દેવહૂતિ કહેવા લાગ્યા, તમારા જેવા પવિત્ર પતિ પાસે પત્ની બીજી કઈ આશા રાખે, પણ હવે આપણા દ્વારા કોઈ સંતાન ઉત્પન્ન થાય એવી મારી ઈચ્છા છે। પુત્રની પ્રાપ્તિ થાય એવું હે પતિદેવ તમારી પાસે હું માગું છું। અને ત્યારે પોતાના તપોબળથી દેવહૂતિનું શરીર ઋષિએ યુવાન બનાવ્યું। એક પુષ્પક વિમાન બનાવ્યું અને આ વિમાનમાં બેસી કદર્મ અને દેવહૂતિ વિચરણ કરવા લાગ્યા। અને દિવ્ય દાંપત્યના યોગે દેવહૂતિને પ્રથમ 9 કન્યાઓનો જન્મ થયો। 9 દીકરીઓનો જન્મ થયો છે। અને આ નવદા ભક્તિનું ફળ હોય ત્યાં ભગવાન જરૂર ને જરૂર આવે। અને પછી આ ભક્તિના ફળ સ્વરૂપે ભગવાન આજ આ ઋષિને ઘેર અવતાર લેવા માટે તૈયાર બન્યા છે। અને જેમ કાષ્ઠમાંથી અગ્નિ પ્રગટ થાય, અગ્નિની જ્વાળાઓ જેમ કાષ્ઠમાંથી રૂપ ધારણ કરે એવી જ રીતે ભગવાન દેવહૂતિના સાક્ષાત ઉદરથી હરિનારાયણ પ્રગટ થયા છે। બોલીએ કપિલ ભગવાન કી।
कदर्म अने देवहूति द्वारा नव कन्याओ बाद भगवान कपिल ना रूपे प्रगटा छे। साक्षात श्री आज कपिल रूपे कदर्म मुनि ने त्या अवतार ने धारण कर्यो। तेथी ब्रह्मा जी ऋषिओ ने साथे लई आया। ब्रह्मा जी ए पोताना पुत्र कदर्म ने शाबाशी आपी, धन्य से तने, ते तारा गृहस्थ आश्रम ने बहु दिव्य बनायो। कारण के जगत ना बाप ने आज ते तारो दीकरो बनायो, बेटो बनायो। हे कदर्म, मारी साथे आ नव जे ऋषि आया ने, तमे तमारी ए नवे नव कन्याओ ने एनी साथे लग्न करी दियो। त्यारे नव कन्याओ ने कदर्माए आ ऋषिओ ने साथे परणावी छे। कदर्मा ऋषिए प्रभु नी परिक्रमा करी प्रणाम कर्या ने पछी पोतानी प्रतिज्ञा अनुसार मुक्ति नो मार्ग लई बधुं ज छोड़ी अने वन मां आया छे। इच्छा देवेश विनिहेन सर्वत्र संसेतसा भगवद भक्ति युक्तेन प्राप्ता भगवती गति। इच्छा अनुसार भक्ति अने भाव करी भगवान ना धाम ने पाया। माता देवहूति ए विचार कर्यो, मारा पति जंगल मा गया, मने मुक्ति नो मार्ग बतावा माटे आ एक मारी पासे पुत्र मुक्त आ गया छे। मां देवहूति पुत्र कपिल ना शरण मा बैठा अने त्यारे देवहूति माता ने कपिल भगवान उपदेश आपे छे। मैत्र ऋषि कहे, हे विदुर, एक दिवस कपिल भगवान बैठा हता ने त्या मां देवहूति आया ने केवा लाग्या, मने आ शरीर मां अहंता ने ममता छे ने ते केम नाश पामे एनो आज उपाय मने बताओ। अने त्यारे भगवान माता देवहूति ने ज्ञान आपे अने ए ज्ञान कपिल गीता तरीके ओळखाणो। कपिल भगवान कहे के, हे मां, मनुष्य ना बंधन अने मुक्ति नु कारण एक एनु मन छे। आ मानस नु मन एज बंधन अने मोक्ष नु कारण बने छे। जो मानस नु मन भगवान नी बाजू मां वळे तो एनी मुक्ति थाय, अने जो आ माया नी बाजू मां वळे तो एने बंधन थाय। ताड़ा मां एक ज चावी होय पण आ बाजू चावी फेरवो तो ताड़ू बंद थाय, ओली बाजू फेरवीए तो ताड़ू खुली जाय। एज रीते માણસની બુદ્ધિ, માણસનું મન જો મુક્તિની તરફ વળે તો જીવન એનું ધન્ય બને, મુક્તિ એના શરણમાં આવે, અને જો માયા તરફ વળે તો આ જીવ માયાના મોહમાં ભટકતો ભટકતો દુર્ગતિને પામે છે। मन ने जो भगवान बाजू मरड़िए तो मुक्ति मळे, माया नी बाजू मां मरड़िए तो बंधन थाय। हे मां, आमा कोई कोई ना केवा थी कई पण करतू नथी। माणसे पोते समझवू जोईए के मारे भगवान ने भजवा छे।
સંસારની બાજુમાં મારે હવે જવું નથી, કારણ કે અમુક ઉંમર સંસારની પણ હોય. સંસારની અંદર જો મન કાયમને માટે લગાવેલ રાખીએ તો જીવનના અંત સુધી આ માયા આપણે છોડતી નથી. ખોટા કામ કરવાનાથી, પાપ કરવાનાથી મારે હવે ભગવાનને ભજવા, જો આવો વિચાર જીવનને અંતે આવે તો જીવન આપણું ધન્ય બને. એટલે હે માં, આપણું મન છે ને એ મોક્ષ અને બંધનનું કારણ છે. અને કપિલ ભગવાન કહે કે હે માં, જેવી પ્રીતિ આ શરીરમાં છે, શરીરના સંબંધીઓમાં છે, એવી પ્રીતિ કોઈ સંતના, કોઈ મહાપુરુષના શરણમાં થાય તો આપણા મોક્ષનું દ્વાર ઉખડી જાય. અને માં એક વાત સાંભળો, મારા ભયથી આખી દુનિયા કંપે છે. ભગવાનના રૂપમાં, કપિલના રૂપમાં માને આજ ભગવાન સમજાવે છે. આખી આ જગત આખું મારા ભયથી કંપે છે. આવું વિચારી માણસ માયાને પકડીને બેસે, પણ જો મારું ચરણ એ ધારણ કરે તો એ નિર્ભય બનવાનું કારણ થાય. મારા શરણમાં આવ્યા વગર ક્યારેય કોઈ માણસ નિર્ભય બનતો નથી. ભગવાનના શરણમાં જવાથી માણસ નિર્ભય બને છે, સાંસારિક ભય એમનો દૂર થાય. અને હે માં, આજે પવન વાય ને એ પણ મારા ભયથી વાય છે. હે માં, આ સૂર્ય જે તપે ને એ પણ મારા ભયથી તપે. અને જે ઇન્દ્ર આ વરસાદ કરે એ પણ મારા જ ભયથી કરે છે. જગતનો માલિક એની માને આવું જ્ઞાન આપે છે. માં, મારી ભક્તિ અને વિરક્તિથી તમારા મનને તમે વશ કરો, તમારા આ મનને પરમાત્મામાં જોડો. આ જીવને માયા જ બાંધે છે. એક બાજુ માયા છે, વચમાં જીવ છે, અને આ બાજુ ઈશ્વર છે. હવે જીવને પ્રીતિ કરવી હોય, હેત કરવું હોય તો એ બેમાંથી ગમે એને હેત કરી શકે, કા માયામાં કરે ને કા ઈશ્વરમાં કરે. પણ માં, જેણે જેણે પરમાત્માનમાં હેત કર્યું ને એ બધાય યોગીઓ કહેવાણા, અને જેમણે માયાની અંદર હેત કર્યું ને એ બધાય ભોગીઓ કહેવાણા. યોગ માર્ગ અને ભોગ માર્ગ બસ માં આટલો જ છે. કપિલ ભગવાન માં દેવહૂતિને કહે કે માં, જ્યાં સુધી વાસના છે ત્યાં સુધી પ્રકૃતિનું આ બધું બંધન છે. અને વાસનાઓથી છૂટવા માટે ઉપાસના કરવી બહુ જરૂરી છે. અનાદિકાળથી આ મન સંસારની અંદર ભટકતું આવ્યું છે, પરંતુ સત્સંગ કરવાથી માણસનું મન સુધરે છે. માટે જીવનની અંદર સત્સંગ બહુ જરૂરી છે. મંત્ર જપ મમ દ્રઢ વિશ્વાસ,
पंचम भजन सो वेद प्रकाश मंत्र जाप मम दृढ़ विश्वास अने पंचम भजन जो वेद प्रकाश भगवान ना मार्ग ऊपर चालवुने ए योग नो मार्ग छे अने माया ना मार्ग मा जे चालवुने एने भोग नो मार्ग कीधो छे अने जे योगी होय एनी मुक्ति थाय अने भोगियो नो आ संसार चक्र चालू ज रहे भगवान माने आवी बधी सांसारिक वातोनो बोध करावे एमां एक तरफ मारू स्वरूप रहेलू छे एक बाजू आ माया डेरो नाखीने बैठी छे जीवने भगवान बाजू जावू होय छतां पण आ माया एने जावा देती नथी જીવને પ્રભુ પાસે જવામાં કોણ રોકે આ માયા રોકે ભગવાનને જોવા માટે ડોકું કાઢવા માટે આ જીવ કોશિશ કરે પણ આ માયામાં એટલી તાકાત છે કે ફરી વખત જીવને ઊંધે માથે પછાડી દે ધન ખાન પાન હરવા ફરવામાં માન સન્માન મોજ શોખ એવી આ બધી માયા ભગવાને રચી કે જીવને એટલો બધો ફસાવે કે એને જરાય ભગવાનની તરફ પ્રીતિ થવા દેતી બહુ ધનવાન હોય ને એ પોતાના છોકરાને ઉછેરવા માટે નોકરાણીઓ રાખે અને એને આયા કહેવાય એટલે કોઈ વૃદ્ધ સ્ત્રીને રાખે જેથી કરીને એના બાળકોને સાચવે પતિ પત્ની બે કામ ધંધે જતા હોય એમની પાસે સમય ન હોય એટલે આ નોકરાણી આ એના બાળકોનો ઉછેર કરે ને હાચવે પણ જ્યારે આ એની માં કામ ઉપર જાય ત્યારે એના બાળકો એનો માનો છેડલો જાલીને એની વાહે ધોળે પણ એમણે જે નોકરાણી રાખી હોય ને એ વિવિધ પ્રકારના રમકડા બતાવીને છોકરાને પાછળ વાળી દે એની મા ભેગું જવા દેતી નથી એટલે આ બાળક આ રમકડાના મોહમાં પોતાની માતાને મૂકી અને આ નોકરાણીની બાજુ આવી જાય છે અને એટલી વારમાં તો એની માં ત્યાંથી નીકળી જતી હોય આ નોકરાણીનું કામ એટલું જ કે રમકડાનો મોહ બતાવી આ સ્ત્રીના બાળકને પોતાની બાજુ આકર્ષે એની માને જવા દે ભગવાનનો પણ આ જ ક્રમ છે સંસારની અંદર ભગવાને એવી માયા મૂકેલી છે આપણે આ જીવ એ બધા છોકરા કહેવાય અને આપણી મા એ ભગવાન કહેવાય ભગવાનની પાછળ આપણે જવા માટે નીકળીએ નિર્ણય કરીએ વિચારીએ પણ આ માયા આ ગાડી બંગલા મોહ માયા ધન ઐશ્વર્ય
એવી મીઠાશ પ્રભુએ આ વસ્તુઓમાં મૂકેલી છે કે એમાં આપણે વધારે ફસાઈ અને ભગવાનને ત્યજી દઈએ. એટલે અહીં કપિલ ભગવાન કહે કે હે માં, ભગવાનમાં ભક્તિ જગતમાં વિરક્તિ કેળવી હોય તો પ્રથમ આપણે આપણા મનને વશ કરવું પડે. ભગવાનના શરણ વગર કોઈ દિવસ માણસનો ઉદ્ધાર થતો નથી. અને કોઈના કહેવાથી કોઈ સુધરતું પણ નથી. જો અંદરનો આત્મા જાગે, આપણી બુદ્ધિને સમજાય, તો જ આપણે આવા ભક્તિના માર્ગે પગ મૂકી શકીએ. માટે ભગવાનને ભજવા તો આપણું મન મક્કમ રાખી અને એને ભજી જ લેવા. કોઈનો વાદ કોઈનો વિવાદ લેવો નહીં. આખું ગામ ધર્મ પાડે કે ન પાડે, પણ મારે પાડવો આવું મનની અંદર નક્કી કરવું પડે. પરાણે કોઈ પણ માણસ સુધરે નહીં, એમાં મનથી જ માણસની મુક્તિ થઈ શકે. મંત્ર જાપ મમ એ દ્રઢ વિશ્વાસ, પંચમ ભજન સો વેદ પ્રકાશ. માતા દેવહૂતિએ ભગવાનને પ્રશ્ન કર્યો, હે પ્રભુ, જે ભગવાનને ભજતા નથી એનું શું થાય? કપિલ ભગવાને કીધું કે માં, જીવ માત્રને જીવાડનાર એ પરમાત્મા છે. એ પરમાત્માને જે નથી ભજતો ને, એ બહુ મોટી ભૂલ કરે છે. અને પોતાના કર્મ અનુસાર જન્મ મરણના ચક્કરમાં કાયમને માટે ભટકતો રહે છે. માતાને આવો જ્ઞાનનો ઉપદેશ કરી કપિલ ભગવાન સાંખ્ય યોગનો વિસ્તૃત પ્રચાર કરવા માટે ચાલ્યા ગયા. ભારતની પૂર્વ દિશાની જ્યાં ગંગા સાગરને મળે છે તે ઠેકાણે કપિલ ભગવાને આશ્રમને બનાવ્યો. માતા દેવહૂતિએ કપિલ ભગવાનને આપેલા જ્ઞાનને પોતાના હૃદયસ્થ કર્યું અને પછી એને ક્રિયાત્મક કરવા માટે જ્ઞાન પ્રમાણે જે ક્રિયા નથી એનું પછી ક્રિયા પ્રમાણેનું અજ્ઞાન છે. અને કપિલ ભગવાનના ગયા પછી દેવહૂતિ આ ભગવાનના વિયોગની અંદર બહુ દુઃખી થયા. અને પછી ભગવાનને સ્વરૂપે આવેલા કપિલે બતાવેલા જ્ઞાન અનુસાર ભક્તિનું એણે શરણ લીધું, હરિનું એણે સ્મરણ કર્યું, કાયમને માટે સત્સંગ કર્યો, હરિ નામ એણે કીર્તન કર્યું. આવો આપણે પણ કપિલ ભગવાનના બતાવ્યા રસ્તા એમના આદેશ અનુસાર હરિ નામનું સ્મરણ કરીએ. રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ, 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 રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ.
માતાએ હરિનું સ્મરણ કર્યું, ભજન કર્યું અને જીવનને ધન્ય બનાવ્યું. સુયંત પ્રવિશ્યસ્ય મમ વાચમિમાં પ્રસ્તુતા संजीवयत्य अखिल शक्ति दर स्वदामन अन्यास्वं हस्तचरण श्रवणत्वगादिन प्राणात्मो भगवते पुरुषाय तुभ्यं. आकाश वायु तेज जड़ पृथ्वी मन बुद्धि अने अहंकार भगवान श्री हरि कहे के अमारी आ अष्टधा प्रकृति छे. मैत्रेय महाराज ना आश्रम मा मैत्र अने विदुर जी नो दिव्य संवाद चालू छे. मैत्र ऋषि कहे के हे विदुर, मनु राजानी पुत्री जे आकृति एना लग्न पुत्रिका धर्मथी रुचि ऋषिनी साथे कराणा. आ आकृति रुचि प्रजापति थी एक पुत्र उत्पन्न थयो जेनु नाम विष्णु हतो. અને આ વિષ્ણુ યજ્ઞ સ્વરૂપે પ્રગટ થયેલા. યજ્ઞની અંદર પ્રગટ થયા એટલે યજ્ઞ નારાયણ કહેવામાં આવતા. આમ ભગવાનનો એક અવતાર યજ્ઞ નારાયણ તરીકે પણ પ્રાગટ્ય બન્યા છે. यज्ञ नारायण भगवान की जय. आ आकृति ने रुचि थी एक कन्या उत्पन्न थई छे जे लक्ष्मी ना अंश रूप हता जेनु नाम दक्षिणा हतु. मैत्र ऋषि कहे के हे विदुर, આ બાજુ દેવહૂતિની કન્યા જે અનસુયાના વિવાહ અત્રિ ઋષિ સાથે થયેલા અને અત્રિ અને અનસુયાથી બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પોતાના અંશ રૂપે ત્રણ બાળકોના રૂપે પ્રગટ થયા. વિદુરજી કહે, દેવતાઓએ અત્રિ અને અનસુયા થકી અવતાર શા માટે લીધો? મૈત્ર ઋષિ કહે કે સાંભળો વિદુર, જ્યારે અત્રિ ઋષિ પુત્રની પ્રાપ્તિ માટે સૃષ્ટિના વિસ્તાર માટે તપ કરતા હતા ને ત્યારે એણે પરમાત્માનું ધ્યાન કર્યું અને બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણે એની ઉપર પ્રસન્ન થયા અને એની પાસે આવ્યા અને વરદાન દીધું કે અમે ત્રણેય તમારે ત્યાં પુત્રના સ્વરૂપે પ્રગટ થશું. અને ત્રણેય દેવતાઓના વરદાન સ્વરૂપે બ્રહ્માના અંશ રૂપે અત્રિ અને અનસુયા ચંદ્ર દેવતા વિષ્ણુના અંશ રૂપે થયા ને દત્તાત્રેય ભગવાનના રૂપે એ પ્રગટ્યા છે. બોલીએ દત્તાત્રેય ભગવાન કી જય. અને ભગવાન શંકરના અંશ રૂપે
दुर्वासा ऋषि नु प्रागट्य थयु। मैत्र ऋषि कहे कहे विदुर मनोराजानी एक कन्या जे प्रसूति एमना विवाहिणे दक्ष प्रजापति साथे कर्या अने दक्ष प्रजापति अने प्रसूति थकी सोळ कन्याओ प्रगट थई। आ सोळ कन्याओ धर्मदेव साथे एमणे परणावी। आ धर्मदेव अने सोळमी कन्या मूर्ति थकी जे संतानी प्राप्ति थई ए नर नारायण ना रूपे प्रगट्या छे। भगवान नर नारायण नु प्रगट्य थयु। बोलो नर नारायण भगवान की जय। अत्यारे आ बधी कथा आ सृष्टि सर्जन नी कथा चालू छे। सृष्टि नु सर्जन कई रीते थयु, भगवान कई रीते अवतारो लई अने आ पृथ्वी उपर आ मानव नु सर्जन थयु एनी आ कथा संभळावी रही। અને આ સોળ કન્યાઓ અને એમાંની એક કન્યાનું નામ સતી હતું અને આ સતીના વિવાહ ભગવાન ભોળાનાથ શંકરની સાથે થયા। આ પાર્વતીના પૂર્વજન્મની કથા છે। આગળના જન્મમાં સતી રૂપે પ્રગટ્યા હતા, શિવની સાથે એમના વિવાહ થયા। મૈત્ર ઋષિ કહેવા લાગ્યા આ શંકર ને સતીને કોઈ સંતાન નહોતું, કારણ કે સંતાન થયા પહેલા જ સતી પોતાના પિતા ના ઘરે દક્ષ યજ્ઞમાં બળીને ભસ્મ થઈ ગયા હતા, એટલે એમની સાથે કોઈ સંતાન હતું નહીં। ભગવાન શંકર અને દક્ષ રાજા જે તેમના સસરા હતા આ બેયને અણબનાવ હતો અને વિદુરજીએ કીધું હે મૈત્ર ઋષિ, તો આ સસરા જમાઈને કઈ બાબતથી અણબનાવ થયો હતો? એની કથા પણ તમે મને સમજાવો। વિદુરજી કહેવા લાગ્યા એકવાર પ્રજાપતિઓના યજ્ઞમાં બ્રહ્મા અને શંકર ત્યાં બેઠા હતા અને એવે સમયે ત્યાં દક્ષ પ્રજાપતિ આવ્યા હતા। આ દક્ષનું સન્માન કરવાને માટે આખી આ સભા ઊભી થઈ, પણ એક બ્રહ્મા અને શંકર ઊભા થયા ને બ્રહ્મા અને શંકર ઉભા ન થયા, સન્માન કર્યું ને એટલે દક્ષ પ્રજાપતિને એમ થયું બ્રહ્મા તો ઉભા ન થાય બરોબર છે, કારણ કે મારા પિતા સમાન છે, પણ આ શંકર એ તો મારો જમાય છે અને હું એનો સસરો થાઉં, પણ આ જમાઈએ પણ મારું સન્માન ન કર્યું। જમાઈ સસરાને વંદન કરવા જોઈએ એટલે શંકર દ્વારા આનું સન્માન થયું નહીં અને એને અતિશય ગુસ્સો આવ્યો, ક્રોધથી થયા। આ સન્માનની ભૂખ છે ને એ માણસને બહુ હેરાન કરે, કારણ પરીક્ષિત રાજાને પણ આ ઋષિએ સન્માન નહોતું કર્યું, એમણે સન્માનની અપેક્ષા રાખી અને એનું પરિણામ આપણે જોયું કે એને શ્રાપિત થવું પડ્યું, જે સંતો મહાત્માઓ ગુરુઓ વગેરેની પાસે સન્માનની આશા રાખીએ એનું પરિણામ સારું ન આવે।
दक्ष एकदम क्रोधायमान थया। आ शिव नो एवो कोई हेतु न तो के एनु अपमान करे, परंतु ए तो एनी मस्ती मा ध्यान मा बैठेला हता। कोण आयु न कोण गयू शिव ने काई खबर नहोती। શિવ એની મસ્તીમાં એના ધ્યાનમાં બેઠેલા છે, પરંતુ અલગ નજરથી સસરાએ જોયું અને એની ઉપર ક્રોધિત બન્યા। સુખી થવું હોય તો બે વાતનો ખ્યાલ રાખવો, પ્રાપ્ત પરિસ્થિતિનો સદઉપયોગ કરવો અને અપ્રાપ્ત પરિસ્થિતિનું ચિંતન ન કરવું। સુખસ્ય દુઃખસ્ય ન કોપિ દાતા પરો દદાતિ કુબુદ્ધિરેશ અહં કરોમીતિ વૃથા અભિમાન। सख कर्म सूत्रे कृति हो कर लो, जे परिस्थिति प्राप्त नथी एनु चिंतन मानस नी अंदर चिंता पैदा करावे। दुखी होय तो विचार करे के मारी पासे पैसा नथी, पैसा होत तो सारू हतो। पड़ोसी ने आवो बंगलो, एनी पासे आवी गाड़ी, મને પણ આવું મળ્યું હોય તો સારું, આ વિચાર જ માણસને દુખી કરે। જે આપણે નથી મળ્યું એનો કોઈ દી વિચાર ન કરવો, જે આપણા કર્મ અનુસાર આપણે પ્રાપ્ત થયું એને ભોગવી અને સુખ પ્રાપ્ત કરવું। શિવજી ઉભા ન થયા એ જોઈ અને દક્ષ પ્રજાપતિને બહુ ગુસ્સો આવ્યો। શિવ જમાય છે પણ અણમાની તો છે, કારણ ભવાનીએ પિતાની ઈચ્છા વિરુદ્ધ એમની સાથે લગ્ન કર્યા હતા, માટે આડે લાકડે પછી આડો વેર। પિતાની વાત માની નહીં અને સતીએ ધરારથી આ શિવને સાથે લગ્ન કરેલા, એટલે કાયમ ને માટે મનની અંદર તો અણ બનાવ હતો જ, પરંતુ એ અણ બનાવને પ્રગટ કરવાનો આજ આને બાનું મળી ગયું। સસરાને ક્રોધ આવ્યો, દક્ષ પ્રજાપતિએ ભરી સભામાં શિવજીનું અપમાન કર્યું, નિંદા કરવા માંડ્યા। આ ભૂત અને પ્રેતની સાથે રહેનારો છે, સ્મશાનમાં આવી રહેનારો છે, વડીલોનું સન્માન કેમ કરવું, આ ભૂતડિયાને થોડી ભાન હોય। શિવની નિંદા કરતા કરતા દક્ષે કીધું, આ શિવ એ દેવ નથી, આથી કોઈ યજ્ઞમાં બીજા દેવતાઓને બોલાવજો, પણ આ શિવનું કોઈ દિવસ કોઈ સન્માન ન કરે, એનું કોઈ દી કોઈ સ્વાગત ન કરે, યજ્ઞની અંદર કોઈ દિવસ શિવનું કોઈ સ્થાપન ન કરે। ક્રોધિત દક્ષ આવો જાહેરાત કરે। દક્ષ પ્રજાપતિ સતા ઉપર આવ્યા એટલે પહેલો વટહુકમ આ બહાર પાડી દીધો, પોતાની સતાનો ગેરઉપયોગ કર્યો, શંકરની નિંદા કરી, શિવજી તો કઈ બોલ્યા નહીં, એ તો એની ધ્યાનમાં એની મસ્તીમાં બેઠેલા છે। પણ આ શિવની બાજુમાં એમના ગણ નંદી બેઠા હતા, શિવનું અપમાન સાંભળી નંદી એકદમ બેઠા થઈ ગયા। હે દક્ષ પ્રજાપતિ, તું આ એકદમ સાચું બોલ્યો,
आ शिव देव नथी पण ए तो देव नो ही पण देव महादेव से है दक्ष। हे दक्ष तू सांभळी ले, भगवाने तने मानव नो मुख आप्युं ते तने शिवनी स्तुति करवा माटे आप्युं छे। तू स्तुति न कर तो कई वांधो नहीं, पण ते शिवनी आज निंदा करी छे, तारा मोढ़ाने ते आज बगाड्युं छे, माटे तू मानव मुखने लायक ज नथी। तने बहु अभिमान आव्युं छे ने, जा हूँ तने श्राप आपू के तू मैं करवा वारो बोकड़ा ना मुख जेवो था। साम सामे श्रापनी बगड़ाटी बोलवा लागी, वातावरण संघर्षमय बन्यो छे। शिवजी ने आ गयू नहीं, पोताना गणों ने लई अने पछी शिवजी त्यांथी जता रिया। અને આ ઘટના પછી શિવજી અને દક્ષની વચ્ચે બહુ લાંબો સમય સુધી દ્વેષ રહ્યો। પરંતુ સત્યને માટે જે બોલ્યા હોય એનો શ્રાપ પણ લાગતો। એ યુગની અંદર શ્રાપ કોઈથી ખાલી ન જતો, આશીર્વાદ આપે તો પણ સફળ થતા અને શ્રાપ આપે તો એ પણ સફળ થતો। શ્રાપ દેનારા અને આશીર્વાદ દેનારા જો એના જીવનમાં વજન હોય ને તો એનો શ્રાપ કે એના આશીર્વાદ લાગે। અમથે અમથા કારણ વગરના જો કોઈ શ્રાપ કે આશીર્વાદ દે તો એ સફળ થતા નથી। જીવનમાં ભેગું તપ પણ હોવું જોઈએ, તપના બળથી જ આશીર્વાદ દઈ શકાય, તપના બળથી જ શ્રાપ પણ દઈ શકાય। જેમના જીવનની અંદર પરમાત્માની આરાધના હોય, જેના જીવનની અંદર તપ હોય, એનો જ દીધેલો આશીર્વાદ ફળે અને ક્રોધિત થાય તો એનો પછી શ્રાપ પણ ફળે। હવે ભગવાન શંકર એક દિવસ સતીની સાથે કૈલાસમાં જઈ અગત્ય ઋષિના આશ્રમમાં ભગવાન રામની કથા સાંભળે છે અને એ સમયે રામચંદ્ર ભગવાન 14 વર્ષના વનવાસમાં હતા। માતા સીતાને રાવણ લઈ ગયા હતા અને તેથી રામ સીતાની શોધમાં હે સીતે પોકાર પોકાર કરતા હતા। આ વૃક્ષોને પૂછતા હતા, મારી સીતાને તમે ક્યાંય જોઈ? મૃગલાઓને પૂછે, સમુદ્રને પૂછે અને સીતાની શોધમાં ત્યારે ભગવાન રામ ત્યાંથી નીકળ્યા અને એ સમયે શંકરે રામને પ્રણામ કર્યા, પરબ્રહ્મ જાણીને ભગવાન ભોળાનાથે રામને વંદન કર્યા અને ત્યારે સતીએ એટલું કીધું કે આ તમે કોને પ્રણામ કર્યા? શિવજી કહેવા લાગ્યા, અત્યારે જે આ વિમાનમાં બેસીને જાય ને એ પરબ્રહ્મ છે, આ પુરુષ પરબ્રહ્મ છે એટલે મેં એને પ્રણામ કર્યા। સતી કે કોઈ દી બને જ નહીં, એવું કોઈ દી બની જ ન શકે, કારણ કે એ તો એના પત્નીના વિયોગમાં ભાગેલો માણસ છે, એ પરબ્રહ્મ કઈ રીતે હોઈ શકે? તમે વાતને માનો પણ એ વાત મારે ગળે ઉતરે નહીં। અને ત્યારે શંકરે કીધું કે મોટા મોટા મુનિઓ ધીર પુરુષો જેનું ધ્યાન ધરે ને આ પરબ્રહ્મ એ રામ છે। શંકરે કીધું પણ સતીને માનવામાં આવતું નથી।
मुनि दर जोगे सिद्ध संकट विमल मन ते जाए कही ने तिनिगम ए पुराण आगम जा सुकीर्ति जे वेद ने पुराण जेना वखाण करे ने सती ई आ पर ब्रह्म छे। शंकर भगवान समझाया पर सती समझता नथी। तेथी आपणे संसारीओ पण कोई दी हरक के धोखो करवो ने। शंकर भगवान नु पण मान्या नहोता तो आपणू कदाच कोक दी न माने तो धोखो न करे। भगवान शंकर सती ने बहु समझावे पण सती मानता नथी अने परीक्षा लीधी। आ सतीए सीताजी नु रूप धारण कर्यु। भोळानाथ तमे कहो छो ने के परब्रह्म छे पण हुं एनी परीक्षा करूं। અને આ વાતની શંકરને ખબર પડી। શંકરે પૂછ્યું, દેવી તમે આ શું કરવા જઈ રહ્યા છો? પરબ્રહ્મ છે, હું કહું આ વાત સત્ય જ હોય, મારી ઉપર તમે વિશ્વાસ કરો। સતી માયના નહીં, ત્યારે તો સતીએ કઈ ન કર્યું। ભોળાનાથના બહુ સમજાવ્યા છતાં સતી માયના નહીં। એક દિવસ સતીએ મનમાં નક્કી કર્યું કે આજ આ પરબ્રહ્મની મારે પરીક્ષા કરવી, અને આ સતીએ સીતાજીનું રૂપ ધારણ કર્યું। રામની પરીક્ષા કરી આ વાતની શંકરને ખબર પડી। બોડાનાથે પૂછ્યું, દેવી તમે શું પરીક્ષા કરી? સતી ખોટું બોલે છે। એ બોડાનાથ, મેં તો એની કોઈ પરીક્ષા લીધી નથી, તમે કહ્યું અને પછી મેં માની લીધું કે એ પરબ્રહ્મ છે। તમારા વચનમાં મને ભરોસો આવ્યો એટલે મસી મેં કોઈ એની પરીક્ષા લીધી નહીં। પરંતુ બોડાનાથે ધ્યાનમાં બેસીને જોયેલું, શિવજીએ જોયું, જાણ્યું કે આ સતીએ મારી માં સીતાનું રૂપ ધારણ કર્યું હતું। માટે આજથી આ સતી મારે મન માં સમાન છે। મનોમન શંકરે પ્રતિજ્ઞા કરી, આજથી આ સતી મારી માતા સમાન। પછી ભોળાનાથ સતીને લઈ અને કૈલાસની અંદર આવ્યા। પતિ પત્નીનો સંબંધ શંકર ભગવાને મનોમન પૂર્ણ કરી નાખ્યો અને શિવજી કૈલાસની અંદર ધ્યાનમાં બેઠા છે। સતત સમાધિમાં શિવજી રહેવા લાગ્યા અને સતી મૂંઝાણા દુખી થવા લાગ્યા અને હવે આ બાજુ દક્ષ પ્રજાપતિએ આ શંકરથી વેર લેવા માટે એક મોટા યજ્ઞનું આયોજન કર્યું।
शंकर भगवान यज्ञ माथी यज्ञना बाग रूपे क्या है शंकर नु स्थापन होवुज न जोई। यज्ञमा शंकर नो त्याग करायो। अध्यक्ष ब्रह्मा जी ने बधाई प्रजापतियों ने अध्यक्ष बनाया। अने दक्ष ने अभिमान आवी गयो। आ ब्रह्मा जी ए इने अध्यक्ष बनावी दीधो अने अधिकार मळ्यो एटले हवे दक्ष ने बहु अभिमान छे। कोई मोटो अधिकार मळे, कोई मोटो पैसो मानस ने मळे, मानस ने तरत अभिमान थाय। अने पछी मानस पोताना कर्तव्य ने कर्म ने भूली जाए, पोतानी संस्कृति ने भूली जाए, सत्ता ने संपत्ति नु पछी एने जराय भान न रहे। रामायण नी अंदर तुलसीदास एक सरस मजानी सोफाई लखी के अधिकार वगर मड़े अने अभिमान आवे तो आ दुनिया में कोकज एवो जन्म होय। कोई अपना में गुण होय, कोई सत्ता होय, कोई संपत्ति आवे, कोई अपना में एवी कड़ा आवे तो कोई दिवस एनु अभिमान थाय। आम अभिमान ने कोई दिवस आमंत्रण आपवू पड़े ज नहीं, कारण के सत्ता मोह माया आ आवे एटले अभिमान वगर नुतरे आवी जाए। खेतर नी अंदर अपने वावणी करिए, बीज वावीए, मांडवी वावीए, धाणा जीरू बधु वावीए, पण आ आपणुं बियारण उगे एना पहेला एमां नेद उगे, एने कोई दी आपणे वावता नथी। सताय आमंत्रण वगर नेद उगी जाए एम सत्तानो मोहनो अभिमान मानस ने वगर नुतरे आवे। तुलसीदास जी कहे कि आ दुनिया में आवे कोई जन्म नथी के जेने अधिकार मळे अने पछी अभिमान ना आवे। दक्ष प्रजापतिए खूबज मोटा यज्ञनु आयोजन कर्यु, पण यज्ञनी अंदर शंकर भगवाननु क्यांय स्थान नथी। बधा ज देवताओ अने ऋषिओने आमंत्रण मळ्या, पण शंकरने आमंत्रण मळ्यु नहीं। देवताओ बधाए विमानो द्वारा दक्षना यज्ञनी अंदर जावा माटे तैयार थया। सती शंकरने पूछे के आटला बधा विमानो बधाए क्यां जाय। शंकर प्रभु कहे के तमारा पिता दक्ष मोटा यज्ञ नु आयोजन करेलो छे, बधा विमानो त्यां जाता होय एवुं लागे। सती बोल्या के तो पछी मारे पण पिता ने घेर जाव। हे सती, यज्ञ करे छे पण ई यज्ञ नु आपणे आमंत्रण नथी, अने आमंत्रण न मळ्युं होय एटले आपणाथी त्यां जवाय नहीं। पण सती ने पियर मां जावानी बहुज मर्जी थई, सती मानता नथी। शंकर भगवान ने खूब समझावे, सती मानता नथी। बोड़ानाथ ने आज्ञा नु पण अत्यारे पालन थतुं नथी, कारण के आज पोताना बाप ने त्या प्रसंग छे। सती बहु तालावेली करे छे। अने आ भगवान भोळानाथ अने सतीनी आ कथानु हवे आगळनु वर्णन आपणे बपोर पछीनी कथानी अंदर सत्रनी अंदर करशुं। अत्यारे समय थई चुक्यो होय तो पधारेला दरेक भावी भक्तो अहीं दाडानी प्रसादी ले, महाप्रसादी लीधा वगर कोईए पण जवुं नहीं। अने एक सूचन ए पण करवानुं छे के आपणी आ कथा अत्यारे
सोशियल मीडिया नो बहु जमानो छे, परंतु आ जगह ऊपर थी कोई फेसबुक अथवा तो यूट्यूब के फेसबुक ऊपर कोई लाइव थवू नहीं, कारण के थोड़ुक फॉरेस्ट एरिया ने हिसाबे आपणे अपनी मर्यादा में रहेवानुं होय तो दरेक मित्रों ने विनंती छे कोई पण फेसबुक के यूट्यूब में कथा लाइव करवी नहीं, कारण के अमुक नियमों ने आधीन आपणे रहेवुं पड़तुं होय, फॉरेस्ट एरिया ने आपणे क्यांय लाइव न करी शकीए, माटे नम्र विनंती छे के कथा कोईए पण लाइव न करवी। आवो हरिनाम कीर्तन थी आपणे भगवान ठाकर ने आपणे जमाड़िए अने एना बाद आपणे पण महाप्रसादी लईए। ओ प्रभु मीठू मोड़ू के जो जे जोईए